નમસ્તે મિત્રો, દેશના કોમોડિટી એક્સચેન્જ એમસીએક્સ પર વિવિધ કોમોડિટીઝમાં કેટલી ચાલ રહી તે જોઈએ. સૌપ્રથમ કિંમતી ધાતુનો ઇન્ડેક્સ બુલડેક્સનો ઓક્ટોબર વાયદો દિવસ દરમિયાન 128 પોઈન્ટની મૂવમેન્ટ સાથે અંતે 74 પોઈન્ટ વધીને 15,708ના સ્તરે રહ્યો હતો. કિંમતી ધાતુની વાત કરીએ તો વિશ્વ બજારમાં સોનું 1 અંશ દીઠ $1,924 બોલાતું હતું, જ્યારે ચાંદી 1 અંશ દીઠ $25.8 બોલાતી હતી. ઘરેલુ બજારની વાત કરીએ તો ઘરેલુ બજારમાં અમદાવાદ ખાતે સોનાનો 99.50 નો ભાવ 52,500 અને 99.90 નો ભાવ 52,700 રૂપિયા બોલાઈ રહ્યો હતો, જ્યારે ચાંદીનો 1 કિલો નો ભાવ 63,000 રૂપિયા કિલો દીઠ બોલાઈ રહ્યો હોવાનું બજારના સૂત્રોએ જણાવ્યું હતું. હવે વાયદા બજારની વાત કરીએ તો એમસીએક્સ ખાતે સોનાનો ડિસેમ્બર વાયદો 50,940 ના ભાવે ખુલી ઊંચામાં 51,184 અને નીચામાં 50,830 ના મથાળે અથડાય અંતે 290 રૂપિયા વધીને 51,107 બોલાયો હતો. જ્યારે ગોલ્ડ ગીનીનો ઓક્ટોબર વાયદો 276 રૂપિયા વધીને 41,032 રૂપિયા થયો હતો. ગોલ્ડ પેટલનો ઓક્ટોબર વાયદો 16 રૂપિયાના સુધારા સાથે 5,156 એક ગ્રામ દીઠ બોલાયો હતો. સોનાનો મિની નવેમ્બર વાયદો 294 રૂપિયાના વધારા સાથે 51,166 ના સ્તરે બંધ થયો હતો. તો ચાંદીની વાત કરીએ તો એમસીએક્સ ચાંદી ડિસેમ્બર વાયદો 63,839 રૂપિયાના ભાવે ખુલીને 64,122 રૂપિયા ઊંચામાં બોલાયો હતો અને નીચામાં 62,429 રૂપિયાના સ્તરને સ્પર્શીને અંતે 214 રૂપિયા વધીને 63,098 ના ભાવે બંધ થયો હતો. જ્યારે ચાંદી મિની નવેમ્બર વાયદો 252 રૂપિયા અને વધીને 63,105 થયો હતો અને માઇક્રો નવેમ્બર પણ 252 રૂપિયા વધીને 63,105 ના ભાવ સરે જ બંધ થયો હતો. હવે એનર્જી સેગમેન્ટની વાત કરીએ તો ક્રૂડ તેલનો ઓક્ટોબર વાયદો 2,951 રૂપિયા ખુલીને નીચામાં 2,865 સુધી જઈ અંતે 71 રૂપિયા ઘટીને 2,889 ના ભાવે બંધ થયો હતો. હવે કૃષિ ચીજોની વાત કરીએ તો એમસીએક્સ નો કપાસ એપ્રિલ વાયદો 20 કિલો દીઠ 1,064 ના ભાવે ખુલી ઊંચામાં 1,082 અને નીચામાં 1,064 બોલાય અંતે 13 રૂપિયા વધીને 1,076 રૂપિયા અને 50 પૈસાના સ્તરે બંધ થયો હતો. જ્યારે એમસીએક્સ રૂ અથવા કોટનનો ઓક્ટોબર વાયદો 18,660 ના ભાવે ખુલી ઊંચામાં 18,980 અને નીચામાં 18,660 બોલાય અંતે 330 રૂપિયાના ઉછાળા સાથે 18,940 બોલાયો હતો. એમસીએક્સ ક્રૂડ પામ તેલ અથવા સીપીઓનો ઓક્ટોબર વાયદો 796 રૂપિયા 90 પૈસાના ભાવે ખુલીને અંતે 2 રૂપિયા 60 પૈસા સુધરીને 790 રૂપિયાને 80 પૈસાના સ્તરે બંધ થયો હતો. તો આ હતા વાયદા બજારના સમાચારો. આવા વધુ સમાચારો સાથે ફરી મળીશું. જય હિન્દ.